મારું નામ રજનીશ કુમાર લાખાણી છે. મારો પોતાનો બિઝનેસ છે અને હું સુરતથી જ આવું છું. મેં વાળ માટેનું જે સર્ચિંગ માટે બીજા જોડે વાત થતી હતી તો મને એક ફ્રેન્ડ થકી રેફરન્સ મળ્યો અને અહીંયા સર જોડે આવ્યો, ડૉક્ટર જિંકલભાઈને મળ્યો અને એમણે મને બધું સમજાવ્યું. તો એમણે જે મને બધી ડિટેલ સમજાવ્યું એના આધારે પછી એમની જોડે સર્જરીની ડેટ ફિક્સ કરી. પછી એમની જોડે 4,000 જેટલા વાળ ટ્રાન્સપ્લાન્ટ કરાવવા માટેનું એમની જોડે ફાઇનલ થયું અને 4,000 જેટલા ગ્રાફ્ટ મારા માથામાં એમણે ટ્રાન્સપ્લાન્ટ કર્યા અને સર્જરી કમ્પ્લીટ થઈ ગઈ. પછી કોઈ પેઇન જેવું કે તકલીફ જેવું કે એવું કંઈ નહોતું. એમના જે રૂલ્સ એમણે જે કીધું એ પ્રમાણે ફોલોઅપ કર્યું તો બહુ સરસ રિઝલ્ટ આવ્યું અને થોડા ટાઈમમાં જ ગ્રાફ બધા એની જાતે જ બહાર આવી ગયા બધા અને વાળ બધા સરસ ધીમે ધીમે મોટા થઈ ગયા. આજે જિંકલભાઈએ જે પ્રમાણે કીધું એ પ્રમાણે પરફેક્ટ કોઈ તકલીફ છે નહીં અને બધા વાળ બધા એકદમ ફર્સ્ટ ક્લાસ માથામાં આવી ગયા છે અને એકદમ સરસ લુક પણ સારો થઈ ગયો છે અને ટાલ માથામાં દેખાતી પણ નથી અને એમની દવાઓનું ને એમનું જે કામ છે એ પ્રમાણે બહુ સરસ રિઝલ્ટ આવ્યું છે.